હેલો, હા ભાઈ, કોણ બોલો છો તમે? શું યાર અનસિંહભાઈ, તમે ફોન જ નહીં કરતા? આવો શું કરી નાખ્યો મેં કે તમે ફોન જ નહીં કરતા? કે કઈ નારાજ વરાજ તો નહીં થઈ ગયા મારા થકી તમે? અરે તો અનસિંહભાઈ, પેલા અર્જુન જોડે મારા નંબર લઈ લેવા હતા. એના 2-4 દિવસના ફોન આવતા જ રે મારા જોડે એમ. પણ અનસિંહભાઈ, તમે એટલા દિવસ સુધી ક્યાં હતા એમ? મતલબ કે તમે દેખાવતા જ નહીં. એવા શું કામમાં બીજી હતા? ઓહો, કડિયા કામ ગયા હતા એમ કે? તો ગજબ રૂપિયા કમાયા હવે કડિયા કામ કરીને અનસિંહભાઈ. હવે તો તમે પેલા કાળિયાના ઢાબા ઉપર આવી ને બોકડા કુકડાની પાર્ટી આપી જ દો અનસિંહભાઈ તમે તો. અરે અનસિંહભાઈ, આજે જ તમે આવી જાઓ ને. આપુભાઈ ને મળવાનો બી થઈ જાહે ને સાથે સાથે આજે દારૂની પોટલી પણ પીવાઈ જાહે. કે અનસિંહભાઈ, આ પાર્ટી નું નામ લીધો અને તમે એનો ખર્ચો દેખીને ડરી તો નહીં ગયા? હા હા અનસિંહભાઈ, મને ખબર છે કે જાબવા વાળા ઘણા દિલ વાળા રહેશે એમ. હું તો મજાક કરતો હતો યાર, તમે શું દિલ પર લઈ લો? ચાલો કઈ વાંધો નહીં, તમને જયારે ટાઈમ મળે ને ત્યારે તમે આવી જાજો, ઠીક છે?